નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિટ ટોક્સના રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. કાયમ આપણે વાત કરીએ છીએ પ્રમાણે, જો કોઈ કારણોસર તમે પહેલાં આવી ચૂક્યા છો આ ચેનલ ઉપર કે ફરીવાર આવી રહ્યા છો આ ચેનલ ઉપર, તો અત્યારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જો અત્યાર સુધી ન કરી હોય તો. કારણ કે આપણે અહીંયા ગુજરાતી મનોરંજન ઉદ્યોગ વિશે વારંવાર ચર્ચાઓ, રિવ્યૂ વગેરે કરતા રહીએ છીએ. આજનો આપણો રિવ્યૂ છે ફિલ્મ રાડો ઉપર. હવે આમ જુઓ તો આ ફિલ્મ 2022ની છે, જુલાઈ મહિનાની. પણ અમુક કારણોસર, એટલે આમાં એવું છે, હું સ્પષ્ટ વાત કહી દઉં કે હમણાં છેલ્લા સવા વર્ષથી જ હું ગુજરાતી ફિલ્મો જોવા માટે અને એના રિવ્યૂ કરવા માટે એક્ટિવ થયો છું. એટલે એ પહેલાંની આ મૂવી છે, એટલે મેં જોઈ નહોતી, પણ એના વખાણ ઘણા સાંભળ્યા હતા. એટલે જોવાની ઈચ્છા તો હતી જ, અને ક્યાંય ઓટીટી પર આવતી નહોતી. એ છેવટે હવે શેમારૂ મી પર આવી ગઈ છે, અને આજે મેં એ ફિલ્મ જોઈ છે. ઓવરઓલ હું કહું તો મને આ ફિલ્મ ઘણી ગમી. હું ઘણીવાર મારા રિવ્યૂમાં કહી ચૂક્યો છું કે ગુજરાતી ફિલ્મોમાં કેમ કશું નવું નથી થતું. અને આપણે ત્યાં ઘણા મહેમાનો પોડકાસ્ટમાં પણ આવી ચૂક્યા છે, એવું કહે છે કે આપણે લોકો શાંત છીએ, આપણે લોકો આનંદમાં જીવનારા લોકો છીએ. એટલે આપણને બહુ જે અન્ય રાજ્યોમાં કે અન્ય સંસ્કૃતિમાં જે વારે વારે તોફાનો થાય છે વગેરે થાય છે, એ આપણે ત્યાં બહુ જોવા નથી મળતું, તો એવું બનાવીને શું કામનું. એ વખતે હું સહમત હતો, પણ આ જે વિષય રાડોમાં પસંદ કરવામાં આવ્યો છે એ જ પ્રકારનો, એટલે હિંસક તોફાનો ને એના વિશેનો જ છે, જેમાં કોઈ એવું પર્ટિક્યુલર ગુજરાતનું કોઈ રમખાણ કે એવું એમણે લીધું નથી. કોઈ એક કલ્ટ છે, એના જે સૌથી મોટા સ્વામીજી હોય છે, એમનું એક હોસ્પિટલની નેગ્લિજન્સને કારણે મૃત્યુ થાય છે, અને પછી જે એના સમર્થકો કે જે કહેવાય એ બધા આખું ગામ, એમાં આખું ગુજરાત કીધું છે પણ અમદાવાદ જ દેખાડ્યું છે, ચાલો આખું ગુજરાત માથે લે છે, બધે હિંસક તોફાનો કરે છે ને લોકોનું જીવવું હરામ કરી દે છે. પછી જે કહેવાય ને કે આપણે ત્યાં હંમેશા એક્શનનું રિએક્શનની વાત નથી થતી હોતી. આ ફિલ્મમાં એ દર્શાવવામાં આવ્યું છે કે જ્યારે કોઈ આવી ઘટના બને, આપણે ત્યાં ભૂતકાળમાં ગુજરાતમાં એવા ઘણા રમખાણો થઈ ગયા છે જેમાં એક્શન ઉપર તો લોકો વાતો કરે છે, એમાં રિએક્શન ઉપર કોઈ વાત નથી કરતો. આ ફિલ્મમાં રિએક્શન ઉપર વાત થઈ છે કે જો તમે કશું કરશો, પ્રજાને બાનમાં લેશો, પ્રજાને ડરાવશો, ધમકાવશો, પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરશો, તો પછી તમારે પણ ભોગવવાનું આવશે. એટલે પેલું કહેવાય છે ને, કરો એવું પામો. એ પ્રકારની વાત આ રાડોમાં કરવામાં આવી છે. એટલે ફર્સ્ટ હાફમાં જે લોકો કલ્ટવાળા છે એને આપેલો છે, અને સેકન્ડ હાફ આખો લગભગ રિએક્શન ઉપર જાય છે. 2 કલાક 20 મિનિટની આ ફિલ્મ છે. પાવરફુલ પરફોર્મન્સીસ છે, પણ એ પહેલાં થોડીક ઓવરઓલ વાત કરીએ તો એમાં જે રાયોટિંગના દ્રશ્યો છે એ મને જરૂર કરતાં સહેજ લાંબા લાગ્યા. અને કદાચ આમ તો ફિલ્મને એડલ્ટ સર્ટિફિકેટ મળ્યું હતું, પણ કદાચ જેમ મેં શરૂઆતમાં વાત કરી કે આપણે ગુજરાતીઓ એટલા બધા ટેવાયેલા નથી, એટલે જે પ્રકારની હિંસા આપણે બોલિવૂડની ફિલ્મોમાં આવા રાયટ્સના દ્રશ્યોમાં જોતા હોઈએ છીએ, એવા અહીંયા નથી દેખાડ્યા. કાચો તૂટે છે, પછી મોબાઈલની શોપ લૂંટાય છે, જ્વેલરીની શોપ લૂંટાય છે, ટીવીની શોપ લૂંટાય છે, કે પછી કારને આગ લગાવવામાં આવે છે, બસને આગ લગાડવામાં આવે છે. આ બધા દ્રશ્યો દેખાડવામાં આવ્યા છે. ક્યાંય લોહી વહ્યું હોય એવું કોઈ દ્રશ્ય આમાં છે નહીં. એટલે એક પ્રકારના અને ટિપિકલ દ્રશ્યો 2-3 જે રાયોટિંગના આવે છે એમાં દેખાય છે. પછી જે બદલાવાળા દ્રશ્યો છે એ ખરેખર ગમે એવા છે, કારણ કે આપણો સ્વભાવ છે કે જો અન્યાય થયો હોય અને પછી અન્યાયનો બદલો લેવામાં આવે ને, તો આપણને જોવાની બહુ ગમે છે. અમિતાભ બચ્ચન આ જ રીતના આટલા મોટા સુપરસ્ટાર થયા કે એંગ્રી યંગમેનનું કામ શું હતું, તો સમાજને એના દ્વારા જે અન્યાય થતો હોય એની સામે એક માણસ ઊભો થાય અને એનો અવાજ બને. તો આ વસ્તુ અહીંયા રાડોમાં છે. એટલે આ
એક સહેજ મને લાગ્યું, બાકી એકદમ જકડી રાખે એવી વાર્તા છે. અને એનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ સરસ છે. એટલે તમને એક કેપ્ટિવેટિંગ કહેવાય ને ઇંગ્લિશમાં, એ તમને એની સાથે જતું હોય અને અલગ છે, જે કાયમ હોય છે એ પ્રકારનું નથી. બીજું જે ગુજરાતી ફિલ્મોમાં ઘણીવાર કોકવાર એવું થઈ જાય છે, ઇવન હિન્દી ફિલ્મોમાં પણ આપણે જોયું છે કે આટલો ગંભીર વિષય હોય, ક્યાંક એકાદી કોમેડી ગીત કે સીન મૂકી દેવામાં આવે. અહીંયા કૃષ્ણદેવ યાજ્ઞિક એનાથી બિલકુલ દૂર રહ્યા છે ને એ સારું દેખાય છે. ડાયરેક્શન એમનું બહુ જ સુંદર છે. જે અમુક દ્રશ્યો છે, મેં કીધું એ પ્રમાણે રાયોટિંગના સહેજ લાંબા થઈ ગયા છે, પણ એ સિવાયના જે દ્રશ્યો છે, ઉપરાંત જે ડ્રોનથી લેવામાં આવેલા છે, અમુક નાની નાની બાબતોનું ધ્યાન રાખ્યું છે કે જે ફેમિલીને કારણે હિતુ કનોડિયાનું ફેમિલી બરબાદ થઈ જાય છે, એના વિચારમાં જ્યારે હિતુ કનોડિયા એએમટીએસના બસ સ્ટેન્ડ પર બેઠા હોય છે, પાછળ બહુ સૂચક લાઈન હોય છે કે સંસદ સભ્યશ્રીની ગ્રાન્ટમાંથી. એટલે એ પણ એક બહુ ઊંડી વાત છે. અને જો ધ્યાન રાખશો તો એ જે બેઠા હોય છે એમની સામેથી જ એ પેલા પરિવાર, જે જવાબદાર પરિવાર છે, એમની કાર નીકળે છે. એટલે આવી બહુ નાની નાની વાતો છે. પ્લસ છેલ્લે જે દ્રશ્ય છે, હું સ્પોઇલર નહીં જ આપું, એ દ્રશ્યમાં હિતેન કુમાર અને યશ સામસામા બેસે છે અને એક સૂચક અભિનય એ લોકો કરે છે. એનાથી એક તાળો મળે છે આગળનો. એ શું છે, તમે જ્યારે પણ આ ફિલ્મ જુઓ અથવા તમે જોઈ ચૂક્યા હો તો મને કમેન્ટમાં કહેજો કે એ તમે શું તાળો મેળવ્યો જે છેલ્લું દ્રશ્ય છે એમાંથી. હવે આપણે વાત કરીએ મેજર પરફોર્મન્સની વાતમાં, તો 3 મેજર કલાકાર છે. હિતેન કુમાર સીએમ તરીકે જામે છે. આમ જુઓ તો શરૂઆતમાં એવું લાગ્યું કે એમને જે કહેવામાં આવ્યું છે એ કરે છે, પણ એક દ્રશ્ય છે જ્યાં એમના પુત્ર વિશે કોઈક દિલ્હીથી કે એમ ધમકી આપે છે અને એમ કહે છે કે હું 70 ધારાસભ્યો લઈને ઊભો થઈ જઈશ. એમાં જે એમનો જે આક્રોશ છે એ બહુ સરસ પડઘો પાડે છે આ દ્રશ્યમાં. યશને અંડર પ્લે કરવામાં મજા આવતી હોય એવું લાગે છે. આપણે જગતમાં એને જોયા છે આ રીતના, અને આ ફિલ્મમાં પણ એ અંડર પ્લે કરે છે. ગુસ્સો છે, એક યુવાનનો ગુસ્સો છે, અને ગુસ્સો જ્યારે ભડકે છે ત્યારે એવું નથી કે ભાઈ હું જ બધું કરું, ના, એ બધું જમા કરે છે અને પછી એ પ્રમાણેનો બદલો એ લે છે, પણ એકદમ કહેવાય ને કે વ્યવસ્થિતપણે. તો એ રીતનું યશનું આમાં કામ છે અને સરસ અંડર પ્લે કરે છે, ગુસ્સો દેખાડે છે. એના અને આપણા હિતેન કુમાર વચ્ચેના દ્રશ્યો ઘણા સારા છે. અને બાકી કમલ જોશી સાથેના એમના જે 1-2 સીન છે એ બહુ સરસ છે, જેમાં ખાસ કરીને રેસ્ટોરન્ટમાં બંને મળે છે, પછી બહાર જ્યારે કાર ટો થઈ જાય છે, એ દ્રશ્ય ખૂબ સરસ ઊભું કરવામાં આવ્યું છે. પછી વાત કરીએ હિતુ કનોડિયાની, તો એક અલગ જ ટ્રેક એમનો ચાલે છે, જોડાયેલો છે પણ અલગ જ ટ્રેક ચાલે છે અને એમાં એ મેદાન મારી જાય છે. ખાસ કરીને અંતિમ સંસ્કારના દ્રશ્યો છે એ કોઈને પણ હલબલાવી નાખે એવી એમની એક્ટિંગ છે. આ ઉપરાંત જે પ્રમાણે એ બદલો લે છે ને સૌથી છેલ્લો સીન જેના પછી તરત જ ટાઇટલ્સ ક્રેડિટ્સ આવે છે, એ ઇમ્પેક્ટ છોડી જાય છે. આ 3 હતા. ઉપરાંત એક મારે ખાસ નામ મેં જે હમણાં લીધું, એક કમલ બાબુનું નામ લેવું છે. સૌમ્ય, અને કહેવાય ને કે એક દીકરીના પિતા, જેને દીકરીની ચિંતા છે કે રાજકારણીના પરિવારમાં જશે તો શું થશે, પણ સાથે સાથે એવું પણ વિચારે છે કે જો રાજકારણી અને એ પણ સીએમનો દીકરો મારો જમાઈ થાય તો મને નાના મોટા ફાયદા પણ થશે, એવું એક દ્રશ્યમાં એમની માનસિકતા દેખાડવામાં આવી છે. એ ખૂબ સરસ કરે છે. આપણે ઇન્ટરવ્યૂના એમાં જોયું હતું રિવ્યૂમાં કે એમનો અવાજ અત્યંત પ્રભાવશાળી છે અને અહીંયા પણ એ પ્રભાવ પાડે છે. ઓવરઓલ મને રાડો ખૂબ ગમી. હું આને પણ 3.5 સ્ટાર આપીશ, કારણ કે બહુ જ સરસ મેકિંગ છે અને ક્યાંય તમને પકડ ઢીલી પડે એવું લાગતું નથી. 1-2 સીન લંબાઈ ગયા છે જે મેં કીધું, બાકી બહુ સરસ. અને રાજકારણને વ્યવસ્થિત રીતના સમજ્યા છે કે રાજકારણને જો પડદા પર લાવવું હોય તો આ રીતના લાવી શકાય. એક ફિલ્મ પાસ્ટમાં આવી હતી સાહેબ કરીને ગુજરાતીમાં, એમાં ખૂબ જ
પુઅરલી ગુજરાતનું કહો કે દેશનું કહો કે રાજકારણ દેખાડવામાં આવ્યું હતું, અને મારા જેવા જે રાજકારણના રસિયા છે એને એનાથી ખૂબ નિરાશા થઈ હતી. પણ અહીંયા એ બરાબર દેખાડવામાં આવ્યું છે. છેલ્લે જે મીડિયાના અમુક સીન છે, ન્યૂઝના, બ્રેકિંગ ન્યૂઝના, એમાં જે ગ્રાફિક્સ છે એ બહુ ખરાબ છે. એ પણ અહીંયા નોંધવું રહ્યું. તમે ગુજરાતી કોઈ પણ ન્યૂઝ ચેનલ ઉપાડી લો તો ગ્રાફિક્સ બહુ જબરદસ્ત અને આકર્ષક હોય છે, એવું અહીંયા કંઈ દેખાયું નહીં. તો આવી નાની મોટી ભૂલ છે. એક ભૂલ ચલો જતાં જતાં કહી દો. એક સીન છે જેમાં ટ્રાફિક જામમાં રોકાઈ જાય છે એમ્બ્યુલન્સ, અને ફોન આવે છે કે ભાઈ જનરેટર નથી ચાલતું તો તું ડીઝલ લઈને ક્યાં પહોંચ્યો? તો ડ્રાઈવર કહે છે કે હું સામે જ હોસ્પિટલ છે, હું ત્યાં જ ઊભો છું, બસ યુ ટર્ન લઈને આવું, પણ અહીંયા ટ્રાફિક જામ છે. વિચાર કરો, એણે જ્યારે એક દ્રશ્યમાં દેખાડે છે કે કેરબામાં ડીઝલ ભરેલા હોય છે, તો એણે એમ્બ્યુલન્સ ત્યાં જ મૂકીને, કારણ કે અંદર તો કોઈ હતું નહીં, એ બી કન્ફર્મ થાય છે, લઈને જઈ શક્યા હોત ક્રોસ કરીને. એનીવેઝ, આ ફિલ્મ કેમ ન ચાલી થિયેટરમાં એની પાછળનું એક કારણ મને એ જાણવા મળી રહ્યું છે જે મેં ફિલ્મ જોઈ, કે શરૂઆતનો અડધો પોણો કલાક દ્રશ્યો ઉપર નીચે થાય છે. કાં તો પહેલાં ઘટેલું દ્રશ્ય પછી આવી જાય છે ઘટનાનું, કાં તો પછી ઘટેલી ઘટનાનું દ્રશ્ય પહેલાં આવી જાય છે. એટલે દર્શકને તાલમેલ બેસાડી રાખવો પડે છે, સતત એન્ગેજમેન્ટ રાખવું પડે છે. એમાં કદાચ ક્યાંક ચૂક થઈ ગઈ હોય અને પછી એની કોઈ નેગેટિવ પબ્લિસિટી થઈ હોય તો કદાચ આ ફિલ્મ નથી ચાલી, એવું મને લાગે છે. બસ ઓવરઓલ મને રાડો ખૂબ ગમી. એ વખતે જો હું આ પ્રમાણે રસ લેતો હોત ગુજરાતી ફિલ્મોમાં તો મેં ચોક્કસ આને ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં જોઈ હોત. નથી જોઈ એનો થોડો નિરાશા છે, પણ આજે જોઈ લીધી, મજા આવી. તમે જ્યારે આ ફિલ્મને હવે શેમારો મી પર જુઓ ત્યારે કેવી લાગી એ મને જરૂર કહેજો. ફરીથી મળીશું કોઈ નવા વિષય સાથે, કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો, અને તમને બધાને મારા તરફથી આવજો.